ત્યાર પછીનો 38મો પ્રશ્ન છે, અભણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો આપણને ખબર છે કે મૂળ શબ્દ છે ભણવાનું, ભણ, અને એની આગળ અ છે એ પૂર્વ પ્રત્યય થાય. અ છે એ શું થશે? પૂર્વ પ્રત્યય. પૂર્વ પ્રત્યય શું કામ થાય? તો કે શબ્દની આગળ આવે તો એને પૂર્વ પ્રત્યય કહેવાય, શબ્દની પાછળ આવે તો એને પર પ્રત્યય કહેવાય. તો અભણમાં અ છે એ ક્યાં આવે છે? શબ્દની આગળ આવે છે, એટલે આમાં જવાબ આવશે પૂર્વ પ્રત્યય. શું જવાબ આવશે? પૂર્વ પ્રત્યય. અભણ શબ્દમાં અ છે એ પૂર્વ પ્રત્યય છે.